નર્મદા જિલ્લામાં વરસાદ પડતાની સાથે કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે। નર્મદા જિલ્લાની જો વાત કરીએ તો નીનાઈ ધોધ ખાતે આજે આપણે આવી પહોંચ્યા છે। નીનાઈ ધોધ જે ઉપરવાસમાં જે વરસાદ પડવાના કારણે નીનાઈ ધોધ એની પૂર્ણ ખલાએ ખીલી ઉઠ્યો છે અને અહીંયા પ્રવાસીઓ સમયસર આવતા હોય છે। જ્યારે ચોમાસાનો સમય હોય છે ત્યારે વધુ પ્રવાસીઓ અહીંયા આવતા હોય છે। આજે પણ અહીંયા પ્રવાસીઓનો ખૂબ મોટી માત્રામાં આવ્યા છે અને નર્મદા જિલ્લાનું જે કુદરતી સૌંદર્ય છે તે નિહાળી રહ્યા છે અને ખૂબ ખુશ થયા છે। વિશાલ પાઠક, દૂરદર્શન સમાચાર, નર્મદા।